ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આ વિડીયો આજે હું ફરીથી બનાવું છું. ઘણા લોકો કહે છે કે રીંગણા પર ફ્લાવર આવે છે પણ ફ્રૂટમાં કન્વર્ટ નથી થતા. તો એનો મેઇન પ્રોબ્લેમ પોલિનેશનનો પણ હોઈ શકે છે. હવે આ રીતે જ્યારે તમારે એના પર ફ્લાવર આવી ગયું હોય ને, આ ફ્લાવર આવી ગયું છે બરાબર, તો એને આમ આંગળીથી ખાલી આમ ઠપકારતા રહેવાનું. આ સેલ્ફ પોલિનેશનવાળા પ્લાન્ટ કહેવાય. કાં તો તમારી પાસે પીછી કે કંઈ હોય તે એમાં ફેરવી દેવાનું. આમાં મેલ ફિમેલ બે ફ્લાવર ના આવતા હોય, એક જ ફ્લાવર હોય છે આમાં. એટલે તમારે ખાલી એને ઠપકારતા રહેવાનું. આ મોટાભાગે પવન આવે કે પક્ષી હોય કે પતંગિયા હોય, મધમાખીથી થતું હોય છે. પણ જો એ ના શક્ય થતું હોય તો આ રીતે થોડુંક હલાવી લેવાનું, જેને કારણે જેટલા ફૂલ થશે બધા જ ફ્રૂટમાં કન્વર્ટ થશે. અને આ છે દૂધી. હવે દૂધીમાં મેલ અને ફિમેલ બે ફ્લાવર આવતા હોય. અત્યારે શરૂઆતના તબક્કામાં એકલા તમને મેલ ફ્લાવર મળશે, જે સાંજ સુધીમાં ખરી જશે. પણ જો એની સાથે ફિમેલ ફ્લાવર પણ આવવા માંડે તો મેલ અને ફિમેલ ફ્લાવર બેઉ ખીલે તે એ સમયે આ રીતે મેલ ફ્લાવર તોડી લેવું અને એને ફિમેલ ફ્લાવર ઉપર આમ કરીને ઠપકારી આપવું, જેથી કરીને એ ફ્રૂટમાં કન્વર્ટ થાય. થેન્ક યુ.